અત્યારે ખૂબ જ મળતી મેથીનો આપણે અનેક રીતે ઉપયોગ કરીએ, પણ શું ક્યારે તમે ચેવડો બનાવ્યો છે? જો ના તો ચાલો આજે એકદમ નવી રેસીપી બનાવીએ. એ છે લીલી મેથી અને ફુદીનાનો ઉપયોગ કરી બનતો એકદમ ફ્લેવરફુલ ચેવડો. માત્ર 2 ચમચી તેલમાં બનતો આ ચેવડો એટલો ટેસ્ટી બને છે ને કે મેથી ખાવાના શોખીન માટે અને હા, મેથીની ભાજી ખાવાની ના પાડતા માટે મેથી ફુદીનાનો ચેવડો એક બેસ્ટ ટેસ્ટફુલ ઓપ્શન છે. લીલી મેથી અને ફુદીનાના ગુણોથી ભરપૂર આ ટેસ્ટી અને હેલ્ધી ચેવડો બનાવવા માટે એક જોડી એટલે કે વજનમાં 250 ગ્રામ લીલી મેથી લીધી છે. આ મેથીને આ રીતે પહેલા મોટી દાંડી ચપ્પુ વડે બધી અલગ કરી લેવાની. હવે પાન સહિત વધેલી જાડી દાંડીવાળી ભાજીને આ રીતે ઊંડા વાસણમાં રહેલા પાણીમાં બોળી અને ઘસી સાફ કરવાની છે, જેથી મેથીની ભાજી પર રહેલો માટી કે કચરો હોય ને તો તે દૂર થઈ જાય. ત્યાર પછી એક કિચન નેપકિન પર ધોયેલી ભાજી ફેલાવી અને કોરી થવા રાખી દઈએ. આ જ રીતે બધી ભાજી પાણીમાં સાફ કરી કિચન ટોવેલ પર રાખ્યા પછી આ ચેવડાને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીં ફુદીનો 50 ગ્રામ લેવાનો. તેને પણ પાણીમાં આ રીતે ઉમેરી પાન ઘસી અને સાફ કરી લેવાના, જેથી ધૂળ કચરો દૂર થઈ જાય. ફુદીનાને પણ મેથીની જેમ જ એક કિચન નેપકિન પર આ રીતે ફેલાવી અને કોરો કરવા રાખવાનો. આ સ્ટેપ કરવું ખૂબ જરૂરી છે, કારણ કે ફુદીના અને મેથીની ભાજીનો ડાયરેક્ટ ઉપયોગ કરી અને ચેવડો બનાવવાનો છે. 10 થી 15 મિનિટમાં જ ફુદીનો બધો કોરો થઈ જાય ને એટલે તેને લઈ અને આ રીતે દાંડીથી તેના પાન અલગ કરી અને ફોલી લેવાના છે. આ ચેવડામાં આપણે ફક્ત ફુદીનાના પાનનો જ ઉપયોગ કરવાનો. તેની ડાળીનો ઉપયોગ કરીએ ને તો પછી આ ચેવડામાં ફુદીનાનો તૂરો ટેસ્ટ આવી જશે. એ જ રીતે કોરી થયેલી મેથીની ભાજીને પણ દાંડીથી અલગ કરી ફોલી લઈ મેથીની ભાજીના પાનનો જ ઉપયોગ કરવાનો છે, જેથી ચેવડામાં મેથીનો માઇલ્ડ ટેસ્ટ આવે. અહીં જુઓ, ફુદીનો બધો ફોલી લીધો છે અને ડીશમાં ફેલાવી રાખી દીધો છે. તો તેને આ રીતે સફેદ આછું કાપડનો ટુકડો લઈ ઢાંકી અને તડકે સાવ કડક થઈને તેવો સૂકવી દેવાનો. અને સફેદ કાપડનો ટુકડો ઢાંકવાથી તડકામાં ફુદીના સુકાઈ જશે અને તેનો લીલો કલર છે ને તે એવો સરસ જળવાઈ રહેશે. એ જ રીતે મેથીના પાન છે ને તે પણ ફોલાઈ ગયા છે, તો તેને પણ એક ડીશમાં ફેલાવી રાખ્યા પછી સફેદ કાપડ ઢાંકી તડકે સૂકવી દઈશું, જેથી કડક પણ થઈ જાય અને લીલો સરસ કલર પણ જળવાઈ રહે. જો તડકો ઘરમાં ના આવતો હોય ને તો માઇક્રોવેવ ઓવનમાં ફુદીનો 1.5 મિનિટ અને મેથીના પાન 3 મિનિટ સૂકવી લેવાના, તો તુરંત જ ક્રિસ્પી કડક થઈ જશે. લગભગ 2 દિવસ તડકે સૂકવ્યા પછી અહીં જુઓ, મેથીના પાન પણ હાથથી અડતા જ ભૂકો થઈ જાય તેવા ક્રિસ્પી કડક સુકાઈ ગયા છે અને એ જ રીતે ફુદીનો ક્રિસ્પી કડક સુકાઈ ગયો છે. તો ચેવડો બનાવવા માટે સૌથી પહેલાં મિક્સરના જારમાં સુકાયેલા મેથીના પાન ઉમેરશું અને એ જ રીતે સુકાયેલો ફુદીનો પણ ઉમેરી દેવાનો. જારનું ઢાંકણ ઢાંકી પીસી આ રીતે ફુદીના અને મેથીનો ગ્રીન પાવડર બનાવી લેવાનો. જુઓ, એકદમ સ્મૂથ ગ્રીન પાવડર તરત જ બની અને તૈયાર થયો છે. પણ આજે તો આપણે ફુદીના અને મેથીનો ઓછા તેલમાં રોસ્ટેડ ચેવડો બનાવવાના છીએ, જેના માટે મેં અહીં 500 ગ્રામ ચોખાના નાયલોન પૌવા લીધા છે. ગેસની લો ફ્લેમ પર ગરમ થતી જાડા તળિયાવાળી કડાઈમાં આ બધા પૌવા ઉમેરી સતત મિક્સ કરતા જઈ અને શેકવાના. લગભગ 5 થી 7 મિનિટ ગેસ પર શેકાતા હવે આ પૌવા છે ને તે ક્રિસ્પી થઈ ગયા છે અને હાથથી ભૂકો પણ થઈ જાય છે. તો તેને ગેસ પરથી ઉતારી એક ડીશમાં ઠંડા થવા માટે રાખી દઈએ. ફરીથી એ જ કઢાઈને ગેસ પર રાખી તેમાં 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા ઉમેરીએ. હવે ગરમ થતા તેલમાં મીઠા લીમડાના પાન સાથે શેકી અને ફોતરા કાઢેલા શિંગદાણા 1/2 કપ અને 2 ટીસ્પૂન દાળિયાની દાળ ઉમેરી તેલમાં મિક્સ કરતા જઈ બંનેને શેકવાના છે. સાથે જ જે પ્રમાણે તીખાશ પસંદ હોય ને તે પ્રમાણે લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દેવાના અને તેને પણ સાથે સાતળશું. લગભગ 1 થી 1.5 મિનિટ સાતળ્યા પછી શિંગદાણા અને દાળિયા બંને સહેજ ગોલ્ડન બ્રાઉન થવા આવે અને મરચાં ક્રિસ્પી કડક થઈ જાય ને તો આ સમયે થોડા એવા સૂકા કોપરાની સ્લાઇસ ઉમેરશું અને તેને પણ થોડી એવી સાતળવાની, જેથી તે વઘારમાં ગોલ્ડન બ્રાઉન થઈ જાય. કોપરાની સ્લાઇસ શેકાઈ સુગંધ સાથે ગોલ્ડન બ્રાઉન થવા લાગે ને એટલે આ સમયે મિક્સરમાં પીસેલો મેથી અને ફુદીનાનો પાવડર છે ને તેમાંથી 3 ટીસ્પૂન જેટલો પાવડર આ વઘારમાં ઉમેરી દેવાનો. બાકી રહેલો પાવડર પછી ઉમેરશું. હવે તેને મિક્સ કરી વઘારમાં સાતળશું, જેથી એકદમ સરસ કલર અને ફ્લેવર છે ને તે આખા વઘારમાં બેસી જાય. ત્યાર પછી શેકેલા નાયલોન પૌવા છે ને તેને પણ આ રીતે ધીમે ધીમે કરી અને ઉમેરવાના.
ત્યાર પછી બાકી રહેલો મેથી અને ફુદીનાનો પાવડર હતો ને તે પણ ઉપરથી ઉમેરી દેવાનો. સાથે સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન મીઠું, ખટાશ માટે 3/4 ટીસ્પૂન આમચૂર પાવડર અને 1 ટીસ્પૂન ખાંડનો પાવડર ગળાશ માટે ઉમેરી દેવાનો. હવે ચમચા વડે બનેલા વઘારમાં પૌવા, મીઠું, ખાંડ બધું મિક્સ કરશું. આ જ રીતે લો ફ્લેમ પર લગભગ 1 થી 1.5 મિનિટ ચલાવતા જઈએ અને મિક્સ કરતા શરૂઆતમાં મસાલો છે ને તે મિક્સ થતાં થોડો સમય થશે, જેથી પૌવા સફેદ લાગશે. પરંતુ જેમ જેમ બધું મિક્સ કરતા જશો ને તેમ મેથી અને ફુદીનાનો ઓરિજિનલ ગ્રીન કલર અને ફ્લેવર સાથે પૌવા મિક્સ થઈ એકદમ ફ્લેવરફુલ, ટેસ્ટફુલ ગ્રીન ચેવડો બની અને તૈયાર થશે. પણ હા, સાથે લીલી મેથીની થોડી બિટરનેસ પણ લાગશે, માટે આ ચેવડો ટેસ્ટી બનાવવો જરૂરી છે. જેથી અહીં ચાખ્યા પછી વધારે 2 ટીસ્પૂન ખાંડનો પાવડર અને 1 ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરી ફરીથી બધું મિક્સ કરશું, જેથી ચડિયાતી ખારાશ, ગળાશ, ખટાશ સાથે ફુદીના અને મેથીની ફ્લેવર બધું મિક્સ થઈ એકદમ ટેસ્ટફુલ લીલી મેથી અને ફુદીનાનો હેલ્ધી રોસ્ટેડ ચેવડો બને. બનેલા ચેવડાની કઢાઈને હવે ગેસ પરથી નીચે ઉતારી ચેવડો ઠંડો થવા દઈએ. આ ચેવડો તમે એક વખત બનાવી અને રાખી દો ને તો 15 દિવસ સુધી એ સ્વાદનો અને સારો રહે છે અને એ જ લીલો કલર જળવાઈ રહે છે. વળી મેથી અને ફુદીનાના ગુણોને કારણે ઘરમાં મેથી ખાવાની ના પાડતા બાળકોને આ રીતે ચેવડો બનાવી અને આપો ને તો આ ટેસ્ટફુલ ચેવડો તે લોકો ચોક્કસ ખાશે જ. અને જે લોકો હેલ્થ કોન્શિયસ છે ને તેને સાંજે લાગતી ભૂખ કે સવારના નાસ્તામાં ઓછા તેલમાં ચા સાથે એમ જ ખાઓ ને તો પણ મજા આવી જશે અને પેટ પણ ભરાઈ જશે. સાથે મેથી અને ફુદીનાના ગુણો પણ મળશે. તો આ ખૂબ જ નવી રેસીપી છે, જરૂરથી ટ્રાય કરજો અને પછી કહેજો કે મેથી ફુદીનાનો રોસ્ટેડ ચેવડો સ્વાદમાં તમને કેવો લાગ્યો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. તે સિવાય કિચન સિરીઝ વોટ્સએપ ચેનલ પણ છે, તેને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.